ઘણા વર્ષો પહેલા એક વિશાળ અને હરિયાળા જંગલમાં પ્રાણીઓ શાંતિથી રહેતા હતા. આ જંગલનો રાજા હતો શક્તિશાળી સિંહ રાજુ. રાજુ બહુ બહાદુર અને તાકાતવર હતો, પરંતુ તેને પોતાની શક્તિ પર ઘણો ઘમંડ હતો. તે માનતો કે નાના પ્રાણીઓ કોઈ કામના નથી. એ જ જંગલમાં એક નાનકડું ઉંદર રહેતું હતું. તેનું નામ હતું ચિન્નુ. ચિન્નુ બહુ નાનું હતું, પણ દિલથી દયાળુ અને બુદ્ધિશાળી હતું. તે બધા પ્રાણીઓની મદદ કરવા હંમેશા તૈયાર રહેતું. એક દિવસ રાજુ ઝાડ નીચે આરામ કરી રહ્યો હતો. અચાનક ચિન્નુ ત્યાં રમતા રમતા રાજુની પૂંછડી પર ચડી ગયું. રાજુ ઊંઘમાંથી જાગ્યો અને ગુસ્સે થયો. તેણે ચિન્નુને પકડી લીધો અને ગર્જના કરી, "તને ખબર છે હું કોણ છું? હું આ જંગલનો રાજા છું." ચિન્નુ ડરી ગયું, પણ હિંમત રાખીને બોલ્યું, "મહારાજ, ભૂલ થઈ ગઈ. મને માફ કરો. એક દિવસ હું તમારી મદદ કરીશ." રાજુ હસી પડ્યો, "તું? નાનકડું ઉંદર મારી મદદ કરશે?" પણ રાજુના મનમાં થોડી દયા આવી. તેણે ચિન્નુને છોડી દીધું અને કહ્યું, "ચાલ જા, આજ તો તને છોડું છું." ચિન્નુ ખૂબ ખુશ થયું અને દિલથી રાજુનો આભાર માન્યો. થોડા દિવસ પછી જંગલમાં શિકારીઓ આવ્યા. તેમણે મોટું ઝાડ પાથર્યું. અજાણતા રાજુ એ ઝાડમાં ફસાઈ ગયો. તેણે પૂરી તાકાત લગાવી, પણ ઝાડ વધુ કસી ગયું. રાજુ ડરી ગયો. તેણે જોરથી ગર્જના કરી, પણ કોઈ પ્રાણી આગળ આવવાની હિંમત કરી શક્યું નહીં. થોડીવારમાં ચિન્નુએ ગર્જના સાંભળી. તે તરત દોડી આવ્યો. જોયું તો રાજુ ઝાડમાં ફસાયેલો હતો. ચિન્નુને રાજુના શબ્દો યાદ આવ્યા, પણ મનમાં કોઈ ગુસ્સો ન આવ્યો. ચિન્નુએ કહ્યું, "મહારાજ, ડરશો નહીં, હું તમને છોડાવીશ." તે પોતાના તીખા દાંતથી ઝાડ કાપવા લાગ્યો. ધીમે ધીમે આખું ઝાડ ફાટી ગયું અને રાજુ છૂટો પડી ગયો. રાજુની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ચિન્નુને પોતાના પગ પાસે બેસાડી કહ્યું, "મને માફ કરજે ચિન્નુ. આજે મને સમજાયું કે નાનું કે મોટું નથી હોતું. દરેકની પોતાની શક્તિ હોય છે." આ દિવસ પછી રાજુ બદલાઈ ગયો. તે હવે ઘમંડી ન રહ્યો. જંગલના દરેક પ્રાણીની ઇજ્જત કરતો. ચિન્નુ અને રાજુ સારા મિત્ર બની ગયા. જંગલમાં ફરીથી ખુશી અને શાંતિ છવાઈ ગઈ.